વાત હવે ગીર સોમનાથની. ગીર સોમનાથમાં કોડીનારના ગામમાં નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તસવીરો જુઓ, અમે આપને બતાવીશું જે કોડીનારથી આવી રહી છે. કોડીનારના પાસરિયા ગામ વચ્ચે નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા, નદીના ધસમસતા પ્રવાહ જેવા દ્રશ્યો જોવા મળ્યા. ઉપરવાસથી જે વરસાદ આવી રહ્યો છે તેના કારણે પાણી ભરાઈ ગયા. 15થી વધારે ગામના લોકો ખૂબ જ હાલાકીમાં છે. 2 દિવસથી લોકોને અહીંયા સમસ્યા છે અને તંત્ર દ્વારા આ સમસ્યા દૂર થાય એવી લોકો માગણી કરી રહ્યા છે. આ તસવીરો જુઓ, છેલ્લા 2 દિવસથી લોકો કેવી હાલાકીમાં અહીંથી પસાર થઈ રહ્યા છે. ઉપરવાસથી એક તરફ વરસાદ આવી રહ્યો છે ત્યારે પાણી ભરાવાના કારણે 15થી વધારે ગામના લોકો આ વિસ્તારમાં હાલાકી ભોગવી રહ્યા છે. બધી વિકરાળ છે કે ખેતી પાક તો સંપૂર્ણ નાશ પામવાની સ્થિતિ આવી ગયો છે. અવર જવર કરવા માટેની પણ વ્યવસ્થા અનવ્યવસ્થા ઊભી થાય છે. અહીંયાથી 18 ગામના લોકોને જવાની વ્યવસ્થા એ પણ આ રોડ બંધ થઈ જવાના કારણે મુશ્કેલીમાં મુકાય છે, જે નાના વાહનો જઈ શકતા નથી. તો અહીંયા કંઈક એવી પુલની કોઈ વ્યવસ્થા થઈ શકે, અને આ પાણીને કુદરતી રીતે કોઈ વહેણની અંદર જો થોડું ઘણું નાખવામાં આવે તો આ નાખી શકાય એવી યોજના છે. જે અરણ્ય આગળના ભાગમાં વેકળો આવે છે એમાં આ પાણી ડાયવર્ટ કરવામાં આવે. છેલ્લા ઘણા દિવસોથી ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા ખામૈયા કરવાનું નામ નથી લઈ રહ્યા, અને ગીર જંગલમાં અનરાધાર મેઘમહેર છે તે વરસી રહી છે. ગઈકાલે પણ બપોર બાદ ગીર જંગલ ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો હતો, ખાસ કરીને 2 થી 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, અને તેમને કારણે ગીર સોમનાથ જિલ્લાનું આ ફાસરિયા ગામ છે કે જ્યાં આગળ ગામની વચ્ચેથી નદી જેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. છેલ્લા 2-3 દિવસથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ હતો, તો આજે પણ જે પ્રમાણે જોઈ શકાય છે દ્રશ્યોમાં કે આ જે લોકો છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે, પરંતુ તેઓ એક પ્રકારે જે પોતાના વાહનો છે તે લઈને પસાર થાય છે, અને તેમાં પણ વાહનો બંધ થવાની હજુ પણ સંભાવના જોવામાં આવી રહી છે. ખાસ કરીને અહીંથી પસાર થતા લોકો છે તેઓનું કહેવું છે કે આ જે રસ્તો છે તેમના પર પુલ બનાવવામાં આવે, ખાસ કરીને અહીં દર વર્ષે આ પ્રકારની સમસ્યા છે તે ઊભી થાય છે, પરંતુ નિંદન તંત્ર છે કે અધિકારીઓ છે કે તેઓને આ સમસ્યા છે તે ધ્યાને આવતી નથી, ને જેમના કારણે દર વર્ષે ચોમાસાના 4 મહિના લોકોને આ સમસ્યાનો સામનો કરવો પડે છે. દિનેશ સોલંકી, ન્યૂઝ 18 ગુજરાતી, ગીર સોમનાથ.